નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતમાં. છેલ્લા કેટલા દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, ત્યારે રાજ્યમાં હજુ 7 દિવસ વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રના જિલ્લામાં વધારે વરસાદનું જોર જોવા મળશે. જેમાં આવતીકાલે ગુરુવારે 2 ઓક્ટોબર સૌરાષ્ટ્રના 6 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ 2 ઓક્ટોબરે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાની સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર જિલ્લામાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આગામી 3 ઓક્ટોબરથી 7 ઓક્ટોબર દરમિયાન રાજ્યના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, આ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. ધન્યવાદ.